ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વેચવાનું છે વનરાજભાઈને. ટ્રેક્ટરની ટોટલ માહિતી વિડીયોની અંદર મળી જશે. તમારે વિડીયો પૂરો જોતો રહેવાનું છે. વિડીયો સારો લાગે તો લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા આપણું ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3230 અને ટોટલ જવાબદારી સાથે વનરાજભાઈને વેચવાનું છે. ફૂલ સાચવેલું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2003-4ના મોડલનું આ ટ્રેક્ટર છે. હાલ કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને એકદમ સાવ વ્યાજબી ભાવે આપવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલા વનરાજભાઈનો કોન્ટેક કરજો. વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આગળ આપી દઈશ વિડીયોની અંદર. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો પહેલા વનરાજભાઈનો મિત્રો કોન્ટેક કરીને જોજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને આખું ટ્રેક્ટર જનરલ બનાવેલું છે. જનરલ બનાવેલું વનરાજભાઈનું આ ટ્રેક્ટર ન્યૂ હોલેન્ડ અને સાવ વ્યાજબી ભાવે મળી જશે. એન્જિન પણ આખું જનરલ બનાવેલું છે. ટોટલ આખું જનરલ ટ્રેક્ટર બનાવેલું જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈને પણ ખરીદી કરી શકશો. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, બાકી ક્યાંય પણ સડો નથી. કલર કામ કરેલું છે. આખું જનરલ બનાવેલું ટ્રેક્ટર છે. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે અને એન્જિન જે બનાવેલું છે તે રાઉસ કરવાનું પણ બાકી છે. એટલે કે હાલમાં જ એન્જિન બનાવેલું છે, રાઉસ પણ બાકી છે એન્જિનનું. કિંમતની વાત કરું તો માત્ર 1,65,000 ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો. વિડીયો નીચે વનરાજભાઈના 87,990 વાળા નંબર ઉપર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.